आदेश गुरु गोरखनाथ को आदेश। जय श्री महादेव। आप निहाળી રહ્યા છો HD વર્લ્ડ। મારી ચેનલમાં ધાર્મિક તેમજ અદ્ભુત નવા વિડીયો આપને જોવા મળશે। આજે હું વિડીયો લઈને આવ્યો છું, ધાર્મિક વિડીયો છે। કદાચ તે જગ્યા તમે ક્યારે નિહાળી નહીં હોય, જે સાક્ષાત કાશીનાથ મહાદેવ વિરાજમાન છે, તેમજ શ્રી બટુકભૈરવ બાબા જ્યાં હાજર હજુર છે, તેમજ શ્રી યોગી એકસોનાથ દરિયાજી મહારાજ, તેમજ રૂખડા દાદા જ્યાં રૂખડાવડ તરીકે પૂજાય છે। તો ચાલો જઈએ આજે શ્રી કાશીનાથ મંદિર, જે જાગૃત જગ્યા છે, ત્યાં જવા માટેનું સરનામું છે DSP ઓફિસની પાછળ, નવાપરા, ભાવનગર। હવે આપ નિહાળી રહ્યા છો શ્રી રૂખડા દાદા, જે રૂખડાવડ તરીકે પણ અહીંયા પૂજાય છે। અહીંયા કોઈ પણ વ્યક્તિને ભારે ઉધરસ હોય તો અહીંયા રૂખડા દાદાના ગાંઠિયા માની અહીંયા ખાવાથી કોઈ પણ ઉધરસ હોય અહીંયા મટી જાય છે। શ્રી આપ નિહાળી રહ્યા છો શ્રી દરિયાનાથ બાપુ, જે બંગાળથી અહીં ભાવનગરની તપોભૂમિ પર બિરાજમાન થયેલ છે। તે નાથ સંપ્રદાયના 108 દરિયાજી મહારાજ તરીકે અહીંયા બિરાજમાન છે। આ એમનું સમાધિ સ્થાન છે। તે દરિયાનાથજી મહારાજ એમના જીવનકાળ દરમિયાન ઘણા પરચાઓ કરેલા આ જગ્યા છે, તે એકદમ જાગૃત જગ્યા છે। તમે સામે જોઈ રહ્યા છો શ્રી કાશીનાથ મંદિર, જ્યાં કાશીનાથ મંદિર હાજર હજુર છે મહાદેવ। તો એના પાટંગણમાં શ્રી સરસ્વતીમાં પણ અહીંયા બિરાજમાન છે। આ એક કાશીનાથ મંદિર એક દર્શન કરવા ભાવનગરની અંદર એક સારો લેવો છે। આ શ્રી દરિયાનાથ બાપુની જગ્યા, આશ્રમ છે, તે આપ નિહાળી રહ્યા છો। આ દરિયાનાથ બાપુની સમાધિ સ્થાન છે। દરિયાનાથજી મહારાજ પોતાના જીવનકાળ દરમિયાન ઘણા પરચા કરેલા છે, અને અહીંયા શ્રી સાક્ષાત બટુકભૈરવ દાદા પણ બિરાજમાન છે। આપ જઈ રહ્યા છો આ શ્રી દરિયાનાથજી મહારાજ એ ચેતન ધૂણો છે, અને આપ નિહાળી રહ્યા છો શ્રી બટુકભૈરવ દાદા, જે હાજરી હજુર છે। અહીંયા બટુકભૈરવજી મહારાજની યંત્રની પૂજા પણ અહીંયા કરવામાં આવે છે। કોઈ પણ મનોકામના શ્રી બટુકભૈરવને પાસે મૂકવાથી દરેક મનોકામના શ્રી બટુકભૈરવ દાદા પૂરી કરે છે। આ ચેતન ધૂણો છે, જે સદાય માટે ચેતન હોય છે। અહીંયા એ પણ એ દર્શન કરવાનો એક લાવો છે। અહીંયા શ્રી દરિયાનાથ મહારાજના ચેતન ધૂણો અહીં આવેલ છે। અહીં નવનાથ મહારાજ પણ બિરાજમાન છે। આ જગ્યા પર આવવા માટે નવાપરા DSP ઓફિસની પાછળ મનુભાઈ ગાંઠિયાવાળાના ખાંચામાં ત્યાં મંદિર બિરાજમાન છે। અહીંયાનો દર્શન કરવો એક લાવો છે। શ્રી બટુકભૈરવજી મહારાજને કોઈ પણ મુશ્કેલમાં હો, તમે ખાલી કોઈ પણ માનતા રાખો, તે પરિપૂર્ણ થાય છે। એક જાગૃત ભૈરવજી મહારાજ ભાવનગરમાં હોય તો શ્રી બટુકભૈરવજી મહારાજ કાશીનાથ મંદિરમાં બિરાજમાન। જો આપ મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ બેલ આઇકનને પ્રેસ કરો, જે મારા નવા વિડીયો, અદ્ભુત જે ધાર્મિક વિડીયો છે, તે તમને આપને પહેલાં મળે। જય શ્રી